कुलीन आनंद जी जय सच्चिदानंद। चलो भरत भाई तुम्हें त्रिमंत्र फॉलो करजो। ओके। नमो वितरागाय, नमो वितरागाय, नमो अरिहंताणम, नमो अरिहंताणम, नमो सिद्धाणम, नमो सिद्धाणम, नमो आयरियाणम, नमो आयरियाणम, नमो वज्जायाणम, नमो वज्जायाणम, नमो लोए सौसाहुणम, नमो लोए सौसाहुणम। ऐसो पंचणम उकारो, ऐसो पंचणम उकारो, सौवपावप्पणासनो, सौवपावप्पणासनो, मंगलाणञ्च सवेत्सिं, मंगलाणञ्च सवेत्सिं, परमं हवै मंगलम्, परमं हवै मंगलम्। ओम नमो भगवते वासुदेवाय, ओम नमो भगवते वासुदेवाय, ओम नमः शिवाय, ओम नमः शिवाय। जय सच्चिदानंद, जय सच्चिदानंद। उलीनान जी मैं तुमने व्हाट्सएप पर पद मोकलू दू। हाँ ओ अच्छा, मारू ध्यान न तो जरा जोई लेजो, तुम्हारा ब्रीफ करवा मटे जरा सारू पड़ से। ओके ओके जी जी। मेरे को काम है, अभी सब हो गया, मेरे को भी काम दे दो। मनवा मनोवाणी कांचन उषम व्यापार। बीजा बदा ने म्यूट कर देजो, बाकी ना ने બીજાનો અવાજ આવ્યા રાખે જરા પ્લીઝ, તમે બધાને ઓકે। જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ। मनोवाणी ने कायाना दुष्म व्यापार ज्या चाले, मनोवाणी ने कायाना दुष्म व्यापार ज्या चाले, भयंकर क्लेश ना कारण त्रिध्याने रौद्रताणे, भयंकर क्लेशना कारण त्रिध्याने रौद्रताणे, मनोवाणीने कायाना दुष्म व्यापार ज्या चाले, मनोवाणी कायाना दुसम व्यापार जा चाले, भयंकर क्लेश ना कारण त्रिध्याने रौद्रताणे, भयंकर क्लेश ना कारण त्रिध्याने रौद्रताणे, मरोड़ी चातुरी वाड़ी कपट पर दे भरी वाणी, मरोड़ी चातुरी वाणी कपट पर दे भरी वाणी, बिजानी ओछी बुद्धि नो उठावे लाभ अण जानी, बिजानी ओछी बुद्धि नो उठावे लाभ अण जानी, विषय ने लक्ष्मीनी दोटे छते दी आंधड़ी मूर्छा,
सयाने लक्ष्मीनी दोटे छते दी आंदड़ी मुरछा विकारी चित वृत्ति मां दुष्मता अनहकी इच्छा विकारी चित वृत्ति मां दुष्मतान हकी इच्छा मनोबुद्धि विषमता वदारे वैर वडवाड़ो मनोबुद्धि विषमता वदारे वेर वड़वाड़ो तनो वाणी सड़ी जाता वधे छे रोग गंधवाड़ो तनो वाणी सड़ी जाता वधे छे रोग गंधवाड़ो करी त्रिको ने कई राजी बने जीव नरक अधिकारी जीवन अधिकारी अधिकारी लाग जोई फरता लूटे ग्राहक ने वेपारी शिकारी लाग जोई फरता लूटे ग्राहक ने वेपारी त्रिकाणा रौद्र ध्यानो थी वधे छे पाप नी सिल्लक रौद्र ध्यानो थी वदे छे पापनी सिल्लक कमाता जाता जो कैडे तो नाणो काड़ु छे गूचक कमाता जाता जो कैडे गौरवानंद जी कोने तमे अत्यारे अंदर लियो नहीं अने बधाने म्यूट राखो बधा डिस्टर्ब करे छे बीजा बीजा बधा आवाज आवे छे ने ई मरोडेली चतुराई छुपावे भूल पोतानी मरोडेली चतुराई छुपावे भूल पोतानी ने दोषो आवरण लावी ने ढाके लाज खोखानी ने दोसो आवरण लावी ने ढाके लाज खोखानी टका बत्रीस थी गधो अने तेत्रीस थी मानव बत्रीस थी गधो अने तेत्रीस थी मानव गधेड़ो गुण धर्मे जीवे कथोलू भस तो थ्यो मानव गधेड़ो गुण धर्मे जीवे कथोलू भस तो थ्यो मानव जरूरत विण भसी पड़ता पड़े छे मार सामे थी जरूरत विण भसी पड़ता पड़े छे मार सामे थी
भयंकर वाणी नी हिंसा वधारे वैर फाके थी। भयंकर वाणी नी हिंसा वधारे वैर फाके थी। विषय लक्ष्मी नी लूट बाजी महा अवगत निये दानी। बाकी रही गयु गौरांग आनंद तमे चेंज करी नाखो एमने। आगलू पेज लाओ आगलू पेज गौरांग आनंद। विषय लक्ष्मी नी लूट बाजी महावगत निये धानी। विषय लक्ष्मी नी लूट बाजी महावगत निये धानी। भयोत्पादी करम ध्याने त्रिपादी गट रुगंधानी। भयोत्पादी करम ध्याने त्रिपादी गट रुगंधानी। लपसता वार ना लागे सुवाड़ा चीकना रस्ते। अबे चेंज करो थोड़ा मोटू करो एनलार्ज करो एनलार्ज थोड़ू। लपसता वार ना लागे सुवाड़ा चीकना रस्ते। पड़े मन जे जगे लपसी पछी तो टेव थई लते। पड़े मन जे जगे गौरांग आनंद जी थोड़ो मोटो करीने पछी एने हलावता नहीं एने। नेतर विभूति ने व्हाट्सएप पर सेपरेटली मोकी आपो ने। बस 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 हवे नहीं अटावता बस आ बरोबर। लपसता वार ना लागे सुवाड़ा चीकना रस्ते। लपसतावार ना लागे सुवाड़ा चीकना रस्ते। पड़े मन जे जगे लपसी पछी तो टेव थई लते। पड़े मन जे जगे लपसी पछी तो टेव थई लते। कुचारित्रो नो उपराणो लिए जा विपरित बुद्धि। कुचारित्रो नो उपराणो लिए जा विपरित बुद्धि। जटे को आपियो जाते न थाशे त्या व्यसन गुप्ति। जटे को आपियो जाते न थाशे त्या व्यसन गुप्ति। समाधि जड़ दी कारी बहे की
पाश विवृत्ति समाधि जड़ अधिकारी बहे की पास विवृत्ति नति शास्त्रो माप ध्यानो दुषम त्रिकाड़ी विकृति नति शास्त्रो माप ध्यानो दुषम त्रिकाड़ी विकृति हताचारज महाव्रतो महावीरे दिधु पंचम हताचारज महाव्रतो महावीरे दिधु पंचम स्वच्छंदे खोलियों लोके दुखार्थे क्लेशी अप ध्यानम स्वच्छंदे खोलियों लोके दुखार्थे क्लेशी अप ध्यानम धर्म निवाते अंधापा करम निवात्मा जागृत धर्म निवाते अंधापा करम निवात्मा जागृत हिंसक ने पाश विवृत्ति मनोवाणी दुषम विकृत हिंसक ने पास विवृत्ति मनोवाणी दुषम विकृत बढ़त रावेदना वर्धक सरल छे विश्व मा कुसंग बढ़तरा वेदना वर्धक तरण छे विश्व मा कुसंग जगत मा पाप उत्पादक कुल्लो या गुप्त छे प्रबंध जगत मा पाप उत्पादक खुल्लो या गुप्त छे प्रबंध वहे छे रूति पर लक्षे ने तेती भटके छे अहम वहे छे रूति पर लक्षे ने तेती भटके छे अहम जगत लक्षो वारे ते सुषमता लावे ज्ञान मनन अरे ऊपर एम ज राखो ने हलाओ नहीं आने यार चिल्ले छे गौरांग भाई जेम हतो एम ज राखो ने हलाओ बाकी नो गाय लो छे एमने मन डिस्प्ले राखो ने गौरंग भाई वहे छे वृत्ति पर लक्षे ने तेते भटके छे अहम जगत लक्षो निवारे ते सुषमता लावे ज्ञान मनन चहू काड़े अति दुर्लभ कठिन छे मोक्षनो सत्संग अने ते माए अक्रम आ मड़्या त्याथी ज मोक्षारंभ मनोवाणी ने कायाना दुषम व्यापार ज्या चाले भयंकर क्लेश ना कारण त्रिध्याने रौद्रताणे मनोवाणी ने कायाना
दुसं व्यापार जा चाले। जय सच्चिदानंद। जय सच्चिदानंद। श्री सच्चिदानंद भरत भाई तमे तमारो सीडी की इन्फॉर्मेशन मने भी मोकल्या करो ने। आ सीडी नथी, आ नवा छे એટલે सीडी इन्फॉर्मेशन नथी आनी, हजी नॉट येट पब्लिश्ड, येट टू पब्लिश। हां पण फोर्थकमिंग छे। पण फोटो मोकल्या नथी ने मने। तमने मोकल्यो तो, मैं तमने भी मोकल्यो तो, गौरंग भाई ने भी मोकल्यो, मैं व्हाट्सएप करी दीधेलो रात्रे ज। नहीं एक सेकंड मोकलू पाछो तमने। मनवाणी ने का मनोवाणी ने काया ना बे पेज हता ने, जो लिखो भी है तुम्हें, इट्स टू पेज करी ने हमणा ही पाछो मुई। ओके ओके फाइन लेट्स गो अहेड सॉरी पाचा लेसु एमा काय वांधो। या कुलिनानंद जी, हां તમે જરા જરા વધારે અગર શોર્ટ માં જેમ તમને અનુકૂળ ટાઈમિંગ હોય એ પ્રમાણે। હા નહીં સરસ છે જી, પર તો મે જોયું બહુ સરસ પદ છે, અને એ આખું આ કાળ માં પ્રકૃતિના મુખ્ય બે જે દોષ છે એના પર આખું ફોકસ કર્યું છે કે આ કાળ માં દુઃખ નું મોટા મોટું જો કારણ હોય તો આ લક્ષ્મી અને વિષય, અણહકની લક્ષ્મી અને અણહકના વિષય, અને એનાથી કેટલા બધા દોષો થાય છે, કઈ રીતે થાય છે, મનથી વાણીથી વર્તનથી, અને શું શું દુઃખો આવે છે એ આખું આમાં કહેવાનો ભાવાર્થ નીકળે છે। હું બ્રીફલી થોડા લાઇન્સ પ્રમાણે જરા વાત કરું છું। ચલો અહીંયા લગાવ્યું છે ને, મનોવાણી ને કાયાના દુષમ વ્યાપાર જ્યાં ચાલે, ભયંકર ક્લેશના કારણ ત્રિધ્યાને રૌદ્રતે આણે। એટલે શું કે છે, જ્યાં મન વચન કાયા નો ખોટો વેપાર એટલે કે એનો દુરુપયોગ ચાલે ત્યાં બહુ જ ભયંકર ક્લેશના કારણો ઉત્પન્ન થાય છે, એટલે એના લીધે ક્લેશ ઉત્પન્ન થાય છે, અને ત્રિધ્યાને રૌદ્રતા આણે, એટલે બધું રૌદ્ર ધ્યાન બી આખું આવે છે એમ। ટૂંકમાં મન વચન કાયાનો દુષ્મ વેપાર એટલે આખો દુરુપયોગને ખોટા કાર્યો। પછી આગળ કે છે, મરોડેલી ચતુરવાણી કપટ પરદે ભરી વાણી, એટલે જે વાણી એવી છે જેને મરોડી એટલે ચતુરવાળી, જેને કહેવાય ને મેન્યુપ્યુલેટિવ, આમ એવી ચતુરાઈ પૂર્વક આ મરોડીને વાત કરે ને, જાણે કે બીજાને પોતાના પક્ષમાં લેવા માટે, એટલે એની પાછળ કપટ છે, એટલે કપટવાળી વાણી પોતાના પક્ષે લેવા માટે એ સેના માટે કરે છે, તો પોતે લાભ ઉઠાવવા માટે। અને આવું બધું ક્યાં ચાલે, તો કે સામો ઓછી બુદ્ધિવાળો હોય ત્યાં, એટલે બીજાની ઓછી બુદ્ધિનો આવો લાભ ઉઠાવે છે, એ પહોંચી નથી વળતો એટલે પોતાની વધારી બુદ્ધિથી એવું કપટવાળી વાણી બોલે કે એને લાગે હા હા આ વાત તો તારી સાચી જ છે। પોતાનો વ્યૂ પોઈન્ટ પ્રોજેક્ટ કરવો હોય તો એના વ્યૂ પોઈન્ટને અનુરૂપ બધા કોઈ બી કાર્યક્રમના પ્લસ પોઈન્ટ બતાવે અને એના વિરુદ્ધનું ના બતાવે, એટલે સામાન લાગે હા આ જ કરવા જેવું છે। એટલે આવી કપટવાળી વાણી ઓછી બુદ્ધિવાળાનો ગેરલાભ ઉઠાવે છે, એટલે આ જે વેપાર બતાવે મન વચન કાયાનો, તો આ એક વન ઓફ ધ થિંગ્સ છે કે વાણીનો આવો દુરુપયોગ ઉઠાવવાથી, બીજાની ઓછી બુદ્ધિનો દુરુપયોગ કરવાથી આવો એક લાભ ઉઠાવે છે, આ કાળમાં વધારે બન્યું છે। દાદા ભગવાન ખાસ કહેતા કે આ કાળમાં જેવું બન્યું છે કે વધારે બુદ્ધિવાળાએ ઓછી બુદ્ધિવાળાને એક્સપ્લોઇટ કર્યા છે, એનો શોષણ કર્યું છે કે દુરુપયોગ કર્યો છે, ગેરલાભ લીધો છે। બુદ્ધિ તો પ્રકાશ, એ પ્રકાશ તો બીજાને સહાયતા માટે વાપરવાનો હોય, જેની પાસે ઓછી બુદ્ધિ છે તો એને હેલ્પ કરવાનું હોય, સતયુગમાં એવું થતું હતું, અત્યારે આ કાળમાં એનું મિસયુઝ થાય છે, એને એક્સપ્લોઇટ કરે છે, લોકોનું શોષણ કરે છે, એટલે એ એક વસ્તુથી વાણી અને બુદ્ધિનો દુરુપયોગ। પછી નીચે વિષય અને લક્ષ્મીની દોટે છેદ છતેદી, હા છતે દિન આંધળી મૂર્છા, એટલે છતે દિવસે એમ કે ભયંકર મૂર્છા, મૂર્છા એટલે એમાં આંધળો જ થઈ જાય એમ, લક્ષ્મીની વાત આવે એટલે એટલો બધો અંદર રસ પડી જાય, મૂર્છિત થઈ જાય, ભાન જ ભૂલી જાય, મૂર્છિત થવું એટલે ભાન ભૂલી જવું, બીજું બધું એને કાંઈ દેખાય નહીં, એને લક્ષ્મી જ દેખાય। અને વિષયનું બી એવું છે કે આ જે પાંચ ઇન્દ્રિયોના વિષયો છે,
અને પુરુષ સ્ત્રીનો વિષય છે. એ બધા વિષયોમાં એટલો બધો મૂર્છિત થઈ ગયો છે આજે. એક નાના સ્વરૂપે આપણે જોઈએ તો આ મોબાઈલ ઇન્ટરનેટથી બી ઘણા બધા લોકો બસ આ પ્રોગ્રામ તે પ્રોગ્રામ, એ આંખનો વિષય છે અને આમાં સ્ત્રી પુરુષનો વિષયનો બી ઉલ્લેખ થાય છે. એટલે એ આખું મૂર્છા એટલે કે આંધળો બનાવી દે એને. દરુડિયો કેમ બોલો ભાન ભૂલી જાય ને, મૂર્છા એટલે ભાન ભૂલી જાય. વિકારી ચિત્ત વૃત્તિમાં દુષમતા અણહકી ઈચ્છા, એટલે આવું વિકારી થઈ જાય, આવું બધું બેફામ જોવે કરે એટલે એને શું થાય કે ભાઈ અણહકનું ભોગવવાની ઈચ્છા થાય. ચાલો ને આપણે વધારે પૈસા કમાય, ચાલો ને આપણે આ મોજશોખ કરીએ, એટલે અણહકના લક્ષ્મી અને અણહકની વિષય તરફ વૃત્તિઓ જાય. અને આ કાળમાં જ વધારે બન્યું છે. સતયુગમાં અણહકનો વિચાર ખાસ એટલો આવતો નહીં, પ્રમાણમાં અત્યારે અતિશય આ વસ્તુ વધી ગઈ છે, આ દોષો વિશેષ વધી ગયા છે અણહકનું ભોગવવું. પછી કે છે મનો બુદ્ધિની વિષમતા વધારે વેર વડવાડો, તનો વાણી સડી જતા વધે છે રોગ ગંધો. એટલે જેમ મન અને બુદ્ધિની વિષમતા એટલે કે બધું ઇમ્બેલેન્સ કયો કે દુરુપયોગ કયો, એ જેમ જેમ વધે એમ એમ વેર વધે, વડવાડ વધે. ઓછી તમારે ઝઘડા થાય લોકો સાથે, વડવાડ એટલે ઝઘડા થાય અને મતભેદ પડે અને એનાથી પછી શું થાય, પછી વેર વધે, હું તને જોઈ લઈશ એમ કહી, પછી એને લીધે પછી શરીર પર બી અસર પડે, વાણી બી સડી જાય, વાણી બી ગમે તેમ નીકળે પછી બેફામ પડે. ઝઘડો થાય એટલે ગમે તેવી વાણી નીકળે, અપશબ્દ બધા નીકળે અને એનાથી શું થાય તો પછી શરીર પર અસર થાય અને રોગો ઉત્પન્ન થાય. લાંબા સમયે મન વાણી અને એનો દુરુપયોગ થાય એટલે શરીરમાં રોગ આવે છે, જેને આજકાલ લોકો સાયકોસોમેટિક ડિસીઝ કહે છે. ઘણો વખત ટેન્શન ને સ્ટ્રેસ હોય તો પછી એસિડિટી ને ડાયાબિટીસ અને બીજા રોગો થાય છે. અહંકાર દુબાતો હોય તો પછી એવા રોગો. એટલે ઇન શોર્ટ આ સડી જતા એટલે આખો બહુ જ લીકી લેવલે ખરાબ કેટેગરીમાં ઉતરી જાય ત્યારે રોગો શરીર પર થાય છે એમ કહેવા માંગે છે. આગળ કરી ટ્રીકો ને થઈ રાજી, બંને જીવ નર્ક અધિકારી, શિકારી લાગ જોઈ કરતા લેટ ગ્રાહક ને વેપાર. સેજ ઉપર કરજો. એટલે આમ ટ્રીક કરે અને રાજી થઈ જાય, ઓહો જો મેં તો એવું કે ઉલ્લુ બના, મેં તો છે ને આ ટેક્સ બચાવ્યો, મેં આ પૈસા કમાયા, મેં આ કર્યું તે કર્યું, તો એ નર્કના અધિકારી બનો છો. અને આ તો કેવું છે કે આમ શિકારી લાગ જ જોઈને ફરતો હોય, જેમ શિકારી હોય એ કોઈ ઓલું જાનવરનું શિકાર કરવું હોય તો જોતો એ ક્યારે મળે ને હું એને મારું, એવું આ વધારે બુદ્ધિવાળો અથવા આવા દુરુપયોગ કરનારો ટ્રીકો કરનારો વ્યક્તિ સંજોગ જ જોતો હોય ક્યારે હું મારો લાભ ઉઠાવી લઉં. અને ગ્રાહકને વેપારી, એટલે વેપારી હોય તો ગ્રાહકને લૂંટતો હોય છે, ખરાબ માલ વેચે, ઓછી ક્વોલિટી એનો, ખરાબ લિટલ ઇન્ફિરિયર ક્વોલિટીનો માલ વેચે કે જે તે રીતે એને છેતરવાની કોશિશ. ટ્રીકના રૌદ્ર ધ્યાનોથી વધે છે પાપની સિલક, કમાતા જાતા જો કઈડે ના તો નાણું કાળું છે ગુચક. એટલે શું કે છે, તમે ટ્રીકથી અત્યારે કરશો તમને રૌદ્ર ધ્યાન બી બહુ વધશે, એટલે પોતાને બીજાને પીડાકારક ધ્યાન, અને એનાથી પાપ જ વધશે, પાપની સિલક વધશે. એટલે તમે ભયંકર ટ્રીક કરવાથી જીવ આ કાળમાં ખૂબ પાપ બાંધે છે એવું કહેવા માંગે છે. અને તમને એમ લાગે કે તમે પૈસા તો કમાવો છો પણ તમને બહુ કઈડે છે, તમને અંદર સંતોષ નથી, તો સમજવાનું કે આ કંઈક અણહકની લક્ષ્મી આવી છે જેને આપણે કાળું નાણું બી કહે છે. દાદાનો પર્સનલ એક્ઝામ્પલ બી છે કે અણહકની લક્ષ્મી આવી ગઈ હતી એમને ધંધામાં અને એ પછી બધું ગુચાતું હતું અને પછી જયારે લક્ષ્મી ગઈ ત્યારે શાંતિ થઈ. એટલે આમાં એમ કે છે જો તમને કઈડતું હોય ને સમજવાનું કે આ અણહકની લક્ષ્મી આવી છે, કારણ કે લક્ષ્મી અણહકની હોય તો આવે તો આવે પણ પછી એ માણસને ચેન પડે નહીં, એ મેન્ટલી બહુ જ ડિસ્ટર્બ જ રહેતો હોય, એને સુખ શાંતિ હોય જ નહીં. એટલે જેવું કઈ હોય સમજવાનું આ કઈ કાળું નાણું કે અણહકની લક્ષ્મી આવેલી છે. આગળ મરોડેલી ચતુરાઈ છુપાવે ભૂલ પોતાની, ને દોષો આવરણ લાવી ને ઢાંકે લાજ ખોકાની. એટલે આવી ચતુરાઈનો બીજો એક એક્ઝામ્પલ આમાં આપે છે. એકમાં બીજો એક્સપ્લોઇટ કરવા માટે, બીજાને પોતાના વ્યૂ પોઈન્ટ પર વાળવા માટે મરોડેલી ચતુરાઈ વાળી વાણી બોલાવે, અને કાં તો પોતાની ભૂલ છુપાવવા માટે બોલે, કોઈ કે તે આમ કર્યું તો ના ના મેં આમ નતું કર્યું, ઓલાએ આમ કર્યું હતું, આમ હતું તેમ હતું. એટલે જે તે રસ્તે પોતાની ભૂલ છુપાવે
એનાથી શું થાય, જે આપણો દોષ હોય એના પર આવરણ આવી જાય, દોષ ખુલ્લો થઈને જવાને બદલે દોષ ઢંકાયેલો રહે, અને એ દોષ તો પડી રહે, અને એ પ્રોસેસ એના માટે તો ઢાંકે લાજ ખોકાની, ખોકાની એટલે કે આ શરીરની, એટલે બસ પોતાનું ખરાબ ના દેખાય એના માટે આવું આમ ચતુરાઈ વાળી વાણી બોલી, પોતાની ભૂલ ઢાંકી દે આ કાળમાં, એટલે વાણીનો વન ઓફ ધ મિસયુઝ, અને પોતે પોતે દોષ ઢાંકે છે એટલે દોષ રહે છે અને બહુ વટો આવે છે, એટલે આ કાળની બીજી વસ્તુ એને કહે છે. જરાક લેજો ને આગળ. ટકા 33 થી ગધો અને 33 થી 32 ટકા 32 થી ગધો અને 33 થી માનવ, રાઈટ. આ ગધેડો ગુણધર્મે જીવે, કથલું ભસતો થયો માનવ. હા, આ બધું દાદા ભગવાન એટલું સુંદર એક્ઝામ્પલ છે. મનુષ્યો કેવા છે તો કે જનાવર ગતિ થી રિટર્ન ટિકિટ લઈને આવેલા છે, જે જાનવર જ હતા પણ 32% દાનવર થાય અને થોડીક પુણ્યા વધે તો 33% મનુષ્યનો અવતાર મળે. એટલે માર્ગ તો બધા, એટલે ગુણ ને બધું તો જાનવરનું છે પણ થોડી પુણ્યને આધારે એ માણસનું શરીર મળે છે, પણ એની અંદર ગુણો તો બધા પાશવી જ પડેલા છે એમ કરીને. એટલે છે માણસ પણ ઓલું ભસતો હોય ને જાનવર જેવા જ કામ કરતો હોય, કથોલું ભસતો થયો માનવ, એમ થયો તો માણસ પણ છે બધા પાશવી ગુણો એની અંદર, ગગેડાના ગુણ એમ, જાનવરના ગુણ. એટલે દાદા કહેતા બધા રિટર્ન ટિકિટ વાળા છે, એ કુદરત પછી સાફ સુફ કરશે અહીંયાથી. એટલે આ કાળમાં આવી થોડી પ્રકૃતિ બધું હોય, જરૂરત વીણ ભસી બળતા પડે છે માર સામેથી, ભયંકર વાણીની હિંસા વધારે વેર કાફેથી. વાણીનું બીજો એક ખાસિયત જે દોષ રૂપે આ કાળમાં હોય છે એ આમાં દેખાડે છે કે જરૂર કરતા કોઈ પૂછ્યું ના હોય તોય બોલ બોલ કરે, અને વગર કામનું બોલ બોલ કરે, કઈ કામ ના હોય તોય બોલ બોલ કરે, પૂછ્યું ના હોય તો બોલ બોલ કરે, એટલે ભસ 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 કરતો હોય તો પછી લોકો કંટાળે અને કે ચૂપ બેસ હોય, બોલ બોલ ના કરીશ તું, એટલે માર પડે આઉટ સામેથી. અને વાણીની હિંસા તો છે જ, કોઈને આપણે અપશબ્દ બોલીએ, દુઃખ આપીએ, ક્રોધ કરીએ, અનેક પ્રકારે એને ભયભીત કરી નાખીએ, તો એનાથી શું થાય કે વધારે વેર આંકેથી, એટલે પછી એનાથી વેર વધે. સામો નબળો હોય તો આપણું સાંભળી લે એકવાર કટ્ટું વચન કે દાદાગીરી જેને કહેવાય, પણ પછી એનું રિએક્શન આવે, એ વેર બાંધે, અને પછી આપણો ઉદય આવે ત્યારે આપણે એ વેર ભોગવવું પડે. દાદા કે એક એક જ કલાક જો કોઈને બહુ જ તડકાયો હોય ભયંકર રીતે તો આખી જિંદગી ભોગવવું પડે, એટલે આખો નેક્સ્ટ બર્થ એનો એવો આવે કે એને સાંભળ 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 કરવું પડે. એ પાપનું એક આખું એક સાયન્સ છે, ભલે શબ્દ ખાલી આટલા વપરાય છે, થોડું મારું અનુમાન એવું છે, એક ગુંઠાણું ભયંકર હિંસા થાય ને તો એને આખો એવો વેર બાંધે, એવો વેર બાંધે કે પછી બીજા અવતારમાં એને આખો અવતાર પછી એનું રિએક્શન આવે. અને આ કાળમાં મેં જોયું છે કે અમુક જગ્યાએ ફેમિલીઝમાં જોઈએ ને તો એક જણ બહુ આમ શોષિત થતું હોય, બધા એને દબડાવતા હોય, એનું ઓછું ચાલે, એને સહન કરવું પડે, એટલે આ ખ્યાલ આવે કે સારું ગયા અવતાર આવું કંઈક થયું હોવું જોઈએ જેથી અત્યારે આ એને માર પડે, હોય સીધો સરળ પણ એવી રીતે. એટલે આ ભયંકર વાણીની હિંસાથી બહુ ખરાબ વેર વધે, એ એક લાલ બત્તી દાદાએ ખાસ બતાવી છે કે આ કાળમાં બીજું કઈ ના થાય ને તો વેર ના વધે એની ખાસ કાળજી રાખજો. આગળ જતા વિષય લક્ષ્મીની લૂંટબાજી મહા અવગતિની એંધા, એ તો છે જ કે આપણે જે લક્ષ્મીને વિષયનું અણહકનું ભોગવવા જાઓ, લૂંટું લૂંટો એટલે તમારા હકનું નહીં પણ બીજાનું તમે લૂંટવા જાઓ, મારી બિઝનેસ ચાલતો હોય તો મારું વધારે ચાલે, ઓલાનો ધંધો મારી પાસે આવી જાય, એટલે એ બધું પછી અધોગતિની જ બધી નિશાની, રૌદ્રદાન થાય એટલે અધોગતિ. ભયો પોતાને હકની હોય વિષય અને પછી બીજે દ્રષ્ટિ બગાડે તો એ બધું. ભયોત્પાદી કરમ ધ્યાને ત્રિપાદી ગટરું એંધાણી, એટલે ભય ઉત્પન્ન કરનારા બધા જે કર્મ છે, બધા ધ્યાન છે, ત્રિપાદી મન વચન કાયા અને બધા ધ્યાન, રૌદ્ર ધ્યાન, આર્ત ધ્યાન, એ બધું ગટરું ગંધાણી, પછી માણસ ગટરની જેમ ગંધાય, ભય બી પામે અને એની જે પ્રકૃતિ આખી બધી ગટરની જેમ ગંધાય, પછી માણસને જો જ ના ગમે, આ કઈ જાતનું માણસ આવે, મન વચન કાયા ગંધાતા હોય એને. ઓકે આગળ.
सेकंड पेज आओ से लपस्ता वार लपस्ता वार ना ना लागे सुवाणा चिकना रस्ते पड़े मन जे जगे लपसी पछी तो टेव थई जाय એટલે આ કાર્ડ માં દાદા ખાસ સંચવન કર્યું છે કારણ કે આ કુસંગ વાળો કાર્ડ છે જાને ત્યાં ખોટું હોય એટલે જો માણસ એકવાર લપસી જાય સુવાણું ચીકણું એટલે શું છે બહુ સારું સારું લાગે ઇનિશિયલી એટલે માણસ ચીકણામાં લપસી જાય સુવાણું બી લાગે પણ એમાં જો લપસી ગયો એક વાર અને મનને ટેવ પડી જાય તો મુશ્કેલી ઉભી થાય એક વાર લપસ્યો પછી એને જો ખેદ ના રહે તો બીજી વારે લપસે પછી ત્રીજી વારે લપસે અને પછી કે હવે તો ઠીક છે કાંઈ વાંધો નહીં આ ખોટું જ નથી પછી આ ભૂલ છે એવું એને લાગે જ નહીં એટલે મન જો લપટું પડી ગયું તો પછી એની ટેવ પડી જાય આ એક આપણા માટે બી હેલ્પિંગ વસ્તુ છે કે દોષો થી પછી એમ થાય જવા દો હવે નથી એમ ટેકવા જો ટેવ ના તો પડવી જોઈએ કુચારિત્ર્યનું ઉપરાણું લીએ જ્યાં વિપરીત બુદ્ધિ જ્યાં ટેકો આપીએ જાતે ન થશે ત્યાં વ્યસન ગુપ્તિ હા એટલે બે વસ્તુ છે એક તો કુચારિત્ર્યનું ઉપરાણું એટલે કેવું છે બુદ્ધિ શું કે હવે આ બધા જ આવું કરે છે ને એમાં ખોટું શું છે કુચારિત્ર બીજા બી કરે છે આજકાલ તો આવું હોય એમાં શું ખોટું છે આ તો ફેશન જ છે કે આ તો આમ ધીસ ઇઝ ધ ટ્રેન્ડ ધ ઇન થિંગ જેને કહેવાય ને તમે આ ના કરો તો તમે આઉટડેટેડ એવું પ્રકારે વિપરીત બુદ્ધિ જો ઉપરાણું લે તો આખું બધું મુશ્કેલી ઊભી થઈ જાય એટલે જો આપણે જાતે એવો ટેકો આપીએ તો ઇવન વ્યસન બી વ્યસન એમાં શું છે બધા જ કરે છે તો શું ખોટું તો એ બી આખી મુશ્કેલી ઊભી ચારિત્ર અને વ્યસનમાં બી મુશ્કેલી ઊભી થાય એટલે પછી એ જાય નહીં પણ એ કન્ટિન્યુ રહે એમ કહેવાય અથવા વધે જરા એનલાઈઝ કરજો થોડું એનલાઈઝ કરજો અત્યાર ક્યાં છે ને સમાધિ જડ અધિકારી કહે કે પાશ્વી વૃત્તિ નથી શાસ્ત્રોમાં અપધ્યાનો દુષમ ત્રિકાળી ત્રિકાળી વિકૃતિ ત્રિકાળી ત્રિકાળી નહીં ત્રિકા ટ્રિક વાળી વૃત્તિ એમ હા ટ્રિક વાળી હા હા કેમ ગયો હા હા એટલે પછી શું થાય છે કે આવી પાછવી વૃત્તિ ભય કે આ તો જરાક મને સમજાય છે એમ કહું છું કે એ જળ સમાધિ નો અધિકારી થઈ જાય કે એટલે એને તો મરી જ જવું જોઈએ જો આવી પાછવી વૃત્તિ કરે એના કરતા મરી જવું સારું એમ કરીને શાસ્ત્રોમાં અપધ્યાન નો ઉલ્લેખ નથી ચાર ધ્યાન આપ્યા છે કે આ કાળમાં વિશેષ ઉત્પન્ન થયું છે અપધ્યાન એટલે રૌદ્ર ધ્યાન આર્થ ધ્યાન ધર્મ ધ્યાન ને શુક્લ ધ્યાન એમ ચાર જ ધ્યાન આપ્યા છે પણ આ કાળમાં અપધ્યાન ઉભું થયું છે જે આ ચારે માના સમય સેન્સલેસ વસ્તુ ત્યાં ટાઈમ ગમે ત્યાં જાય એ અપધ્યાન થાય દુષમ ત્રિકવાળી વિકૃતિ ત્રિકાળી વિકૃતિ ત્રિકાળી વિકૃતિ હા બસ એટલે બસ કે આ કાળમાં દુષમ કાળમાં આવી આવી વિકૃતિ ઉત્પન્ન થઈ છે એવું થોડું મને સમજાય છે આમાંથી પછી હતા ચાર જ મહાવ્રતો મહાવીરે દીધું પાંચમું એ તો આપણને ખબર છે કે તે ભગવાન મહાવીર સુધી ચાર મહાવ્રત જ હતા અહિંસા મહાવ્રત અચૌર્ય મહાવ્રત પછી અપરિગ્રહ મહાવ્રત અને ઓલું વાણીનું એ ચાર જ હતા અને મહાવીર ભગવાને આ પાંચમું બ્રહ્મચર્ય મહાવ્રત ખુલ્લું કરવું પડ્યું કારણ કે એમને દેખાયું કે હવે બહુ જ ભયંકર વિષય વિકાર વાળો કાળ આવી રહ્યો છે લોકો વિષયને સુખનું સાધન માનશે આ સુખ ભોગવવાનું સાધન છે એમ માનીને એનો બધો વેપાર અને બધું અભિવૃદ્ધિ થશે એ ચેતવા માટે ભગવાને કીધું ભાઈ બ્રહ્મચર્ય સાચવવા જેવું છે એ સુખનું સાધન નથી એટલે બ્રહ્મચર્ય મહાવ્રત એમ એમને ખુલ્લું કર્યું આવી તો ચારે માં જતું હતું પણ લોકોને ખ્યાલ નહીં આવે એટલે એમને ખુલ્લું કર્યું સ્વચ્છંદે ખોલ્યું લોકો દુઃખ લોકે હા સ્વચ્છંદે ખોલ્યું લોકે દુઃખાર્થે ક્લેશી અપધ્યાન હવે આમાં મને બહુ ખ્યાલ નથી આવતો સ્વચ્છંદે ખોલ્યું લોકોએ સ્વચ્છંદ પોતાની સ્વચ્છંદે બધું ચલાવ્યું કે આમાં કઈ વાંધો નથી અને પછી દુઃખ અને ક્લેશ ને બધું અપધ્યાન ને બધું ચાલ્યું થયું એના લીધે પોતાના સ્વચ્છંદે કે આમાં ખોટું કઈ નથી આ થોડુંક અમારું ઇન્ટરપ્રિટેશન છે હા પછી ધર્મની વાતે અંધાપા
કર્મની વાતમાં જાગૃતિ, એટલે કે લોકો ધર્મનું વાતમાં અંધાપોત, ધર્મની વાત, ભગવાનની વાત, વિતરાગોની વાત એ બહુ સાંભળશે નહીં, પણ કર્મની વાતમાં જાગૃતિ. કઈ કર્મ? એટલે જે કામ કરવાનું, એ ક્રિયામાં શું જાગૃતિ? તો હિંસક ને પાશવી વૃત્તિ, મનોવાણી દુષ્મ વિકૃતિ, એટલે એ એ ખોટા કામમાં બહુ જાગૃત થઈ ગયો છે આ માણસ. હિંસા પાશવી વૃત્તિ એમાં મન વચન કાયા વાપરે છે, એમાં બહુ જાગૃત થઈ ગયો છે, અને આ ભગવાનની ને ધર્મની વાતોમાં દુર્લક્ષ, અંધાપો એટલે દુર્લક્ષ કરે છે, એને સાંભળતો નથી કે જોતો નથી. બળતરા વેદના વર્ધક સરળ છે વિશ્વમાં કુસંગ, એટલે આ કાળ એવો છે કે કુસંગ, નર્યો કુસંગ વ્યાપેલો છે. અને આપણે જોઈએ છીએ, આપણે ટીવી ખોલો, ન્યૂઝપેપર ખોલો, અને અમુક શહેર બોમ્બે જેવા મુંબઈ શહેરમાં બહાર નીકળો તો નર્યો કુસંગ, કુસંગ વિશે ને આ તે એવું જ બધું દેખાય. એટલે આ કાળમાં છે ને એ એમાં લપસી જવું બહુ સહેલું છે, અને લપસે એટલે પછી એને બળતરા ઉત્પન્ન થાય, પછી વેદના, શારીરિક રોગો ઉત્પન્ન થાય. એટલે આ આ કાળમાં આવા બધા ખોટા બળતરા ને વેદના વર્ધક આ વિશ્વમાં બહુ કુસંગનો કાળમાં સરળ છે, એટલે ઇઝીલી થઈ જાય માણસ. જગતમાં પાપ ઉત્પાદક ખુલ્લો યા ગુપ્ત છે પ્રભણ, એટલે આ કાળમાં પાપો ઉત્પન્ન થાય, એટલે પાપ વિચારો માણસ લલચાઈ જાય કે ભૂલથી લપસી જાય પાપ કરવા માટે, એવા બધા વ્યવસ્થા જ છે કે માર ખાય જ. કળિયુગ હોય ને એટલે માર ખાય, અને આ લપસતો કે ઉતરતો કાળ છે. શાસ્ત્રો પ્રમાણે આપણે પાંચમા આરામાં છીએ, અને એથી આગળ છઠ્ઠો આર આવશે. છઠ્ઠો આર એટલે દુઃખમ દુઃખમ. અત્યારે તો દુઃખ છે, પણ પછી દુઃખ દુઃખ ને દુઃખ જ હશે. શાસ્ત્રો નહીં હોય, ધર્મ નહીં હોય, મંદિર નહીં હોય, એટલે હવે ઉતરતો કાળ આવી રહ્યો છે. એટલે કુદરતનો પ્રપંદ જ એવો હોય કે લોકો દોષ કરે, ભૂલ કરે, માર ખાય, દોષ કરે, ભૂલ કરે, માર ખાય, અને એમાં માર માંથી માર બળતરા દુઃખની અભિવૃદ્ધિ થાય. એટલે કુદરતનો આખો પ્રબંધ હોય છે. એમ કરી આ તો દાદાએ કીધું કે આ અક્રમ વિજ્ઞાન છે, અને થોડોક સતયુગનો સમય આવશે, 200-500 વર્ષ બહુ સારો ચાલશે હજી, પછી ધીમે ધીમે ઉતરતા કાળની અસર આવશે. એટલે કુદરતી રચના છે, ઉતરતા કાળમાં આવું બને છે. એમ કરીને વહે છે વૃત્તિ પર લક્ષે, ને તેથી ભટકે છે અહમ, જગત લક્ષો નિવારે તે સુષ્મા લાવે જ્ઞાન મનન. એટલે અત્યારે માણસની ચિત્ત વૃત્તિ બહાર જ ભટકતી હોય છે, અહંકારે પછી એમાં બહાર ભટકે, આ આ જોવે છે ને તે જોવે છે. જગત લક્ષો નિવારે તે સુષમતા લાવે જ્ઞાન મનન. કદાચ એવું સારું જ્ઞાન હોય તો કઈ સુષમતા લાવે. આઈ ડોન્ટ નો હાઉ ટુ ઇન્ટરપ્રેટ ધીસ રાઈટ. હા, એટલે કે જે અત્યારે વૃત્તિ બહાર વહેતી હતી ને, હવે તે વૃત્તિ પોતાની અંદર આવી ગઈ જ્ઞાન થકી, એટલે જગત જગતગામી જે આપણી દ્રષ્ટિ હતી ને એ સ્વમાં આવી ગઈ, શુદ્ધાત્મા આવી ગઈ. આપણા જ્ઞાનને આધારે એ આપણે સ્વમાં આવી ગઈ. જગત જગત લક્ષો નિવારી, એટલે વૃત્તિ જે જગત તરફ જતી હતી નિવારી ને પાછી આવી રહી છે, અને સુષમતા લાવે છે, સારુતા લાવે. ઓકે, રાઈટ રાઈટ. જહું કાળે અતિ દુર્લભ કઠિન છે મોક્ષનો સત્સંગ, ચારે કાળે આટલો બહુ દુર્લભ છે, એટલે ચારે બાજુ જહું કાળે અતિ દુર્લભ છે, કઠિન છે મોક્ષનો સત્સંગ. આ કાળમાં મોક્ષનો સત્સંગ મળવો બહુ દુર્લભ છે, અને તેમાં અક્રમ આ મળ્યા ત્યાંથી જ મોક્ષ આરંભ. અને એમાંય મોક્ષનો સત્સંગ તો દુર્લભ છે, પણ એમાં જો અક્રમ મળે તો બસ મોક્ષનો આરંભ, એટલે મોક્ષ તરફ પ્રયાણ જીવનો ચાલુ થાય. એટલે આ જ્ઞાન મોક્ષ ઓલું બી મળે છે, અને વૃત્તિઓ જે બહાર જતી હતી સંસારમાં ત્યાંથી બી મુક્તિ, અને આ દુષ્કાર્યોથી બી જાગૃતિ આખી વધે, મન વચન કાયા ને આહાતમાં. એટલે આખું આનો સાર છે. સરસ સરસ. લોકોની એટલી સ્થિરતા જ નથી, કર્મો ઠાંસીને ભરેલા છે કે ચિત્તની ચંચળતા અને બીજું એટલું બધું છે કે સ્થિર રહી ના શકે. એટલે કે પેલા મેં ખંડ આપી દીધી, હવે તું તારો ભરેલો માલ એક્ઝોસ્ટ કર. બરોબર, એક્ઝેક્ટલી. અને એ બધો કચરો માલ છે પાછો. પ્રશ્ન
जय सच्चिदानंद पुलिनानंद जी, जय सच्चिदानंद। हवे आज एक पद ना अनुसंधान में सवाल करू छु के मोक्ष माटे नो काल आ अत्यार नो के सत्संग अति दुर्लभ अने दादा भगवान थकी आपने प्राप्त थयो, पण केवू छे के एक सामे चाली ने मोक्ष आपे छे अने एक ने जोता वेत ज मोक्ष थाय छे तीर्थंकर। જે મોક્ષ ની ખટપટ નથી કરતા છતાં જેને જોતા જ મોક્ષ થાય છે, અને અહીંયા આગળ મોક્ષ ની ખટપટ કરાવડાવે છે, તો આમાં પદ ની દ્રષ્ટિએ દાદા ભગવાન નું જ પદ મોટું થઈ જાય ને? હા, મોટું એટલે હવે આપણે એવી રીતે મોટું નાનું તો જે રીતે કેવું હોય એ રીતે વ્યવહારથી, હા જ્ઞાન ની દ્રષ્ટિએ તો તીર્થંકર એ તો ફૂલ એન્ડ ફાઈનલ, પણ અત્યારે દાદા ની ભાવના સામે ચાલીને ખટપટ કરીને બધાને આ જ્ઞાન ની વાત કરી, અક્રમ ની વાત કરી, ચાલ તને મોક્ષે લઈ જાઓ, ચાલ તારી વ્યવહારમાં બળતરા ઓછી થાય, તને વ્યવહારમાં શું મુશ્કેલી છે, એ વાત સાચી। કારણ કે એ નાનપણથી પરોપકાર વૃત્તિ લાવેલા જબરજસ્ત, કે અગરબત્તીની જો સુગંધ આવી શકે તો માણસની કેમ નહીં, અને એ બહુ સ્ટ્રોંગ લાવેલા કે મને જે ભેગો થાય એનું એને કંઈક લાભ થવો જોઈએ, મને ભેગો થાય અને લાભ ના થાય તો મારું મળવાનું નકામું, એ જયારે જ્ઞાન પ્રગટ નતું થયું ત્યારે પણ એમની અંદર એ હતું આખું વિચારણા। એટલે એના આધારે કે મેં હમણાં ગઈકાલે ક્યારેક સાંભળ્યું જરા કે દાદા કે મારો એક જ ધંધો, કોઈ આવે તો હું પૂછું તારા ઘરે કેવું ચાલે છે, નોકરી ધંધો બરાબર છે, ઘરે ફેમિલી ઓકે છે, હું બીજાની જ પૂછપરછ કરતો એના હિતની વાત, એટલે એ રીતે પછી જ્ઞાન પ્રગટ થયું એટલે પછી આ મોક્ષ ની ખટપટ કે ચાલ તને આવું તને જ્ઞાન મળશે, અક્રમ વિજ્ઞાન છે, એક બે અવતારી વિજ્ઞાન છે, એટલે એ વાત તો તમારી સાચી, અક્રમ આ કાળમાં જ્ઞાની મળવા અને આવા ખટપટિયા જ્ઞાની જે સામે ચાલીને આપણને કરે અને આપણા સી બિગસ્ટ બીજું મોટું વસ્તુ શું મને તો બહુ સરસ લાગી કે દાદા છે ને આપણને આપણી ભૂલ ના દેખાય ને તો એ ટકોર કરીને બતાવતા હતા, જો આ તારી ભૂલ છે એટલે તું આમાંથી બહાર નીકળ, તીર્થંકર ભૂલ બતાવે નહીં એ સંપૂર્ણ વિતરાગ હોય નહીં, એટલે જ મેં સવાલ કર્યો કે જેને જોતા મોક્ષ થાય છે પણ જે આપણને મોક્ષનું સૌથી ઉત્તમ નિમિત્ત પણ મોક્ષની ખટપટ ના કરે। હા, અને દાદાએ કીધું આ કાળમાં ખટપટ સિવાય થશે નહીં, દાદાએ જો આ કાળમાં ઝવેરી રહ્યા નથી હીરાને પારખી શકે, એટલે આ કાળમાં જ્ઞાનીને પારખી શકે એવા રહ્યા નથી, કારણ કે જ્ઞાની એક તો હોય નહીં આટલા બધા હાઈ લેવલના, અને એટલે પારખી શકે જાતે કેવું પડ્યું ભાઈ અમે જ્ઞાની છે આવો તમને મોક્ષ આપીએ છે, કે નતર તો અક્રમ જ્ઞાની, હા અક્રમ વિજ્ઞાની, એટલે તો દાદા ભગવાન, હા એટલે તો દાદા પોતે જાણતા કે આ શું જબરજસ્ત અવસ્થા છે, એ નેક્સ્ટ ટુ તીર્થંકર જ કહેવાય આ કાળમાં, કારણ કે આખું પૂદગલ જ એકું શુદ્ધ થઈ ગયું હતું, એક પણ કશાય વિષયના પરમાણુ નહીં, એટલે એ ખાસ પ્રયોજન કરતા કે આપણે ઓપન બજારમાં નીકળો, લોકો ખાલી આ પૂતગલના દર્શન કરશે તો કલ્યાણ થશે, એટલે જન્મ જયંતિને દિવસે એ ખાસ ઓલું આપણે શોભાયાત્રા કાઢતા હતા, અને મોટા મોટી વસ્તુ શું ખબર છે, એ આગલે દિવસે રાતના પ્રતિક્રમણો ખૂબ કરતા હતા, કે બીજે દિવસે જે શોભાયાત્રા નીકળવાની છે ત્યાં તો સામાન્ય અજાણ્યા વ્યક્તિ બી દર્શન કરશે, તો એના દર્શન કરીને એને ભાવ ના બગાડવા જોઈએ કે આ કોણ ચાલ્યા કોટ ટોપી અને હાર પહેરીને, એને તો લૌકિક ભાષામાં કાકા જ દેખાય કે વડીલ જ દેખાય, એટલે એ અજ્ઞાનતાથી એટલે ભૂલથી બી વિરાધના ના કરી બેસે એના પ્રતિક્રમણ કે અમારે આખી રાત ચાલે, અને પછી કે અમે ખુલ્લો આત્મા બજારમાં મૂકીએ, કારણ કે તે દિવસે એ આખો આત્મા યોગ જ હોય, આત્મામાં જ રહેતા હોય, અને એવા શુદ્ધ ઉપયોગ વાળા પૂતગલના દર્શન કરે તો દર્શન કરતાની સાથેનું કલ્યાણ થાય, જે તમે તીર્થંકરની વાત કરીને સમથિંગ સિમિલર ટુ ધેટ દાદા એક દિવસ માટે તો ખાસ રાખતા હતા, અધરવાઇઝ હોય પણ એ દિવસે તો સવિશેષ, કે આમ જનતા સામાન્ય માણસ બી દાદા કે મારી પીઠના દર્શન કર્યા છે, ટોપીના દર્શન કર્યા છે, મને આ રીતે જોયા છે, એનું પણ કલ્યાણ થશે, એટલે એ આખું એ કેટેગરીનું એ ખાસ કરતા,
કે બસ જે તે રીતે લોકો પામે પામે ને પામે બાકી જે મને ભેગો થયો એને આપવાના છે પબ્લિસિટી તો કરી આપણે એવું સમજી શકીએ કે દાદા જયારે પોતાના સંપૂર્ણ ઉપયોગમાં એટલે કે આત્માના જ ઓલામાં હોય ત્યારે એમનું સીધું જ અનુસંધાન સિમંદર સ્વામી સાથે હોય અને એ જ ફળ મળે આપણને જે સિમંદર સ્વામીના દર્શનનું ફળ મળે. વેલ એમનું અનુસંધાન તો અંદર આત્મામાં હોય ને એટલે સિમંદર સ્વામી બી એમને તો એ આત્મા સ્વરૂપ જ હોય સિમંદર સ્વામી પ્રશ્ન જ નથી આવતો એટલે દાદા બી ઓલમોસ્ટ એ આત્મા સ્વરૂપ જ હોય એટલે એ આત્મ સ્વરૂપની જે દશા હોય ને એ પૂતગલ એવા પૂતગલના દર્શનથી કામ થાય જે સિમંદર સ્વામીને અખંડપણે હોય અત્યારે કેવળ જ્ઞાન પછી અને આમને તો સવિશેષ તે દિવસે ગોઠવતા હતા સવિશેષ બરાબર એટલે લાભ તો થાય એટલે જ કીધું ને દાદા કે મારા પીઠના દર્શન કર્યા હશે તો કલ્યાણ થઈ જશે. કેન યુ ઇમેજિન મારે ખાલી ટોપી જોઈ હશે તો દર્શન થઈ એના કલ્યાણ થઈ જશે એટલે કેટલું બધું પાવર છે એમાં કેટલું બધું યોગ બળ છે એની અંદર એટલે ડેફિનેટલી ઇટ મસ્ટ બી સમથિંગ લાઈક દેટ કે જેમ સિમંદર તીર્થંકરનો દર્શનનો વિશેષ લાભ આપણને મહાત્માઓને તો શું કીધું છે કે તમારું બધું તૈયાર થઈ ગયું છે ત્યાં ખાલી એમના દર્શન કરશો એટલે છેલ્લા આવરણો તમારા તૂટી જશે અને તમને કેવળ જ્ઞાન ખુલ્લું થઈ જશે. ડેવલપમેન્ટ બધું અહીંયા કરીને જ જશો તમે આજ્ઞા પાડશો ને બીજું બધું કરશો એટલે એના પરિણામે તમારા ઘણા આવરણ તૂટી ગયા હશે કશાયના અને છેલ્લા જે પડો હશે એ આ રીતે એમની હાજરીથી જ કલ્યાણ થઈ જશે એ છેલ્લા આવરણો તૂટી જશે. એટલે એ તો બહુ અદભુત વાત સાહેબ એ તો અનબિલીવેબલ આપણે તો ખાલી બુદ્ધિથી માપીએ કે શું હશે બાકી એ કેટલો શુદ્ધ પૂતગલ કે જેની હાજરીથી જ આવરણ તૂટે અન હમણાં જે વાત થઈ ને કે તીર્થંકર ભગવાન ના જોતા જ મોક્ષ થઈ જાય તો તીર્થંકર ભગવાન ને જોવા માટેની લાયકાત તો કેવી હદે હોય ત્યારે જ જોતા મોક્ષ થઈ જાય એ આપણે થવાની જ બધાને આપણે બધા હા આપણે બધા જે આજ્ઞા પાડીએ છીએ ને એ એ એનું પરિણામ જ આપણને ત્યાં જન્મ આવશે જ એમની પ્રત્યક્ષતામાં આપણો એ ત્યાં જ ઉદય આવશે. જેટલા અંશે આપણે આજ્ઞા વધારે પાડીશું દાદા કે તો એમની નિકટ રહેવાનો ઉદય આવી જાય કે ત્યાં પછી મહેનત ના કરવી પડે એક કુદરતી એવા ઉત્તમ સંયોગો હોય કે આપણે એમના સાનિધ્યનો લાભ મળે સત્સંગનો લાભ મળે અને એ રીતે થાય. એટલે લાયકાતમાં તો દાદા કે તમે જેટલી આજ્ઞા પાડશો એટલે શું છે એટલે આપણો જે ડિસ્ચાર્જ ભરેલો માલ છે એટલો ખપી જશે. ટૂંકમાં આપણો ડિસ્ચાર્જ મો અને ડિસ્ચાર્જ કસાઈ ખપે છે એટલે એ આવરણ તો તૂટે જ છે એટલે આપણે ચોથા આરાને લાયક તો થઈ જ રહ્યા છે. કુદરતનો નિયમ કેવો છે કે જે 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 ક્ષેત્રને લાયક હોય ને એ ક્ષેત્રમાં જીવ ત્યાં કુદરતી ખેંચાય જાય. હવે આપણે આપણે હવે અત્યારે કોઈ અથડામણ કરે આપણે અથડામણ ના કરવી હોય એટલે આપણને કઈ હવે આવા કાળમાં કેવી ન ફાવે એટલે કુદરત શું કહે છે ભાઈ તમે સરળ થઈ ગયા છો તો જ્યાં સરળ લોકો રહેતા હોય ને ત્યાં તમે રહેવા જાઓ એટલે કુદરત જ ત્યાં લઈ જાય. બહુ સ્થૂળ ઉપમા આપી હોય ને આ તો ખાલી બુદ્ધિના લેવલે સ્થૂળ ઉપમા તો હવે એક સામાન્ય માણસ હોય અને એક મિડલ ક્લાસ ફેમિલીમાં કે એવા એવરેજ એરિયામાં રહેતો હોય જ્યાં એવી જ ઓછી આવકવાળા લોકો રહેતા હોય ફ્લેટમાં રહેતો હોય નાના ઘર હોય પછી એનો યોગ સારો થાય લક્ષ્મીનો યોગ સારો થાય પછી એને પૈસા પૈસા મળે બહુ સરસ થાય પછી શું કરે એ ભાઈ બંગલો બંગલો બનાવે ભાઈ સારા એરિયામાં રહેવા જાય પછી બંગલો બનાવે સારા એરિયામાં એટલે શું છે હવે એની જે લાયકાત થઈ તો પછી એને એ ક્ષેત્રમાં એટલે એ એરિયામાં જાય કે જ્યાં એની સ્ટેટસ વાળા લોકો બધા રહેતા હોય બધા પૈસા વાળા જ રહેતા હોય એટલે કુદરતી બને છે એ એટલે એ તો જે સ્થૂળ ઉપમાં કે એવી રીતે તમે કશાય રહિત થશો તમે સરળ થશો તો તમે એવા ક્ષેત્રમાં કુદરત લઈ જશે કે જ્યાં એવા લોકો જ હોય તમે અહીંયા જેને કહેવાય ને કપટ કરનારા છેતરનારા લોકો સાથે તમે ફાવે જ નહીં તમે એને લાયક જ નથી. અને બહુ બીજી રીતે સમજવું હોય બીજી સ્થૂળ ઉપમાંથી તો જેમ ત્રીજા ધોરણનો છોકરો હોય એ સારા માર્કે બધું સરસ ભણી લીધું હોય તો કુદરત એને નેચરલી એને ચોથા ધોરણમાં મૂકી જ આપે ભાઈ હવે તું ચોથા ધોરણ લાયક છો છું અને એમાં બરાબર ના થયો તો ત્રીજામાં જ રાખે એટલે કશાયો ને જે રહ્યું હોય
તો એ ચોથા એટલે આપણા પાંચમા આરામાં જ રહે, જેઓને આત્મદ્રષ્ટિ નથી ને આ બધા જે પદમાં લખ્યું છે એવી પ્રાકૃતિક દોષો બધા થતા હોય તો એ પછી આ અહીંયા જ રહે, અહીંયા તથડાય કૂટાય ભોગે બધું કરે અને કદાચ છઠ્ઠા આરામાં જતું રહે જીવ. અને આપણે એમાંથી આપણો મુખ્ય અભિપ્રાય બદલાઈ ગયો છે, આપણો અભિપ્રાય હોય છે કે આ ના હોય છે, ભલે ભૂલ થાય છે, પ્રાકૃતિક દોષો અને કચરો નીકળે છે, પણ અભિપ્રાય તો આપણો બદલાઈ ગયો ને 100%, કે આ ના. હવે એ જે બદલાયેલો અભિપ્રાય છે, એ જે બદલાયેલી પ્રતીતિ છે, એ જ આપણને આગળ લઈ જશે. ભરેલો માલ ખરતો જશે, અભિપ્રાય બદલાઈ ગયો, ભરેલો માલ ખરતો જશે, અભિપ્રાય બદલાઈ ગયો, એમ કરતા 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 બધું ડિસ્ચાર્જ થશે અને થોડું ઘણું બાકી હશે, એ આવતા અવતારે પૂરું થશે. કોઈનું જયારે વધારે હોય તો બીજી એક અવતાર લાગશે. એટલે તીર્થંકર ભગવાનના જયારે પણ દર્શન કરવા મળે છે ત્યારે આપણે લાયકાત પૂરી લઈને ત્યાં દર્શન કરીએ અને પછી મોક્ષ મળે. તો આ દાદા ભગવાનને આપણે કેવી રીતે પૂજવા કે વગર લાયકાતે આપને કેટલું આપી દીધું, મને આ પ્રશ્ન આવીને પડે છે. દાદા ભગવાન તો કેટલું, એટલે મારો મેઇન પ્રશ્ન અહીંથી ચાલુ થાય છે કે આ તો બધી લાયકાત છે પછી દર્શન થાય છે, પછી ના અહીંયા તો કઈ લાયકાત નથી, છતાં દાદા ભગવાનની ભાવના ઉપર આમ બહુ અંદર થી પુણ્યે જાગે ત્યારે જ્ઞાની નો ભેટો થાય, જ્ઞાની ના વચનો સાંભળવા મળે, ખ્યાલ આવે ને. આપણે આપણે તો કેટલાય અવતારો થી મોક્ષ ના માર્ગમાં જ છીએ, કીર્તનકોર ની સભામાં બેસીને આવ્યા છે, પણ ચટણી જેવા સૂપ માટે થોડા આગળ પાછળ રહી ગયા. પણ ભાવના તો હતી જ, મોક્ષે જવું છે, સરળ કોઈ માર્ગ હોય તો મોક્ષે જવું છે, કષ્ટ વાળો માર્ગ નથી જોતો, એટલે એવી સરળ ભાવના હતી, તેના પ્રતાપે આપણને જ્ઞાની પુરુષ મળે છે અને આપણને મોક્ષ મળે. એટલે દાદા ભગવાનને પૂજવા આપણી લાયકાત પણ છે, આપણી આપણી હવે આપણે જો કરવું જોઈએ ને, આપણે જો અહોભાવ આપણને થાય, ડેફિનેટલી થાય, હું સમજી શકું છું કે ચાલો મારામાં આમ પ્રાકૃતિક રીતે કઈ દેખાતું નથી, પણ જરૂર એવા કઈક સત્કાર્ય અને સાચી ભાવના કરી હશે મોક્ષની, તેથી જ્ઞાની મળ્યા. અને હવે સોર્ટ ઓફ થેન્ક યુ કેવું હોય દાદાને કે દાદા મારામાં લાયકાત હતી નહીં, પણ તમે કૃપા વરસાવીને મને મોક્ષ માર્ગમાં ચડાવી દીધી, સોર્ટ ઓફ આપણે આભાર કરવો હોય તો કહેવાય ચલો હવે હું તમારી આજ્ઞા સિન્સિયરલી પાડીશ, એ રિટર્ન વિથ થેન્ક્સ, જેને કહેવાય તમે અમને આપ્યું એના બદલામાં હું આ મારું કમિટમેન્ટ, જેને કહેવાય ને એક પ્રોમિસ એક પ્રકારની, એટલે એ રીતે આપણું બી થાય, એટલે આપણી પ્રકૃતિ મોટિવેટ થાય, આપણું ડિસ્ચાર્જ અહંકાર, આપણી ડિસ્ચાર્જ બુદ્ધિ પ્રેરિત થાય એમ. અને એ પ્રેરણાના બળે જે આજ્ઞાના પૂછાતો થાય એનું પરિણામ શું આવશે, વધારે કૃપા ઉતરશે. પછી આપણને કોન્ફિડન્સ આવશે કે આ મારા પુરુષાર્થની પરિણામ સ્વરૂપે કૃપા ઉતરી, એટલે તમને લાગે ના ના હવે હું લાયકાત થયો, કે ના આપણે પુરુષાર્થ કર્યો અને દાદાની કૃપા ઉતરી, તો જરા વધારે આનંદનો ભાગ થાય. આ એક રીત છે કે આપણે એમને આભાર અને આપણી પુરુષાર્થ અને પ્રકૃતિને મોટિવેટ કરવાનું છે ને, આપણે ડિસ્ચાર્જ બુદ્ધિ અહંકારને પ્રેરિત કરવાનું છે. એટલે દાદા ભગવાન જે આપ્યું છે ને એના માટે આપણે આજ્ઞા પાડવી જોઈએ દાદા માટે, અત્યારે એવું મને થાય છે. હા, એના માટે આજ્ઞા પાડવી જોઈએ, ભલે મારે મને ન ઈચ્છા હોય પણ દાદા ભગવાન એટલું આપ્યું છે તો મારે એના માટે આજ્ઞા. હા બસ બસ હું એજ કહેવા માંગુ છું, મને જે આપ્યું છે એના વળતર સ્વરૂપે, આમ તો હવે એના માટે શક્તિ જોઈએ છે બસ. હા ના થશે થશે, મારો તો અનુભવ છે આપણે શક્તિ માંગી નિશ્ચય કરીએ ને તો પૂરી થાય જ. હા, જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. ચંદાબેન જય સચ્ચિદાનંદ. अगर क्वेश्चन पूछते हुए कोई गलती हो तो माफ करते क्रम पहले से ही. मेरा क्वेश्चन है कि यथार्थ रूप से जुआनो एंड जानवा, मात्र जुआनो जानवानो एने एक्सप्लेन करो. फाइल नंबर 1 नी बुद्धि ने प्रमाण रिलेटिव में शु जानवानो एंड जुआनो छे एने जोई जोई ने तो पोताने स्वरूप थी बेबान थया जन्मो थी, તો અત્યાર સુધી શું રિલેટિવમાં જોવાનો બાકી રહ્યો, તો યથાર્થ રૂપે મેં સમજણ આપો તો આપની બહુ કૃપા થાય. હા, ગુજરાતી મેં બોલું, હિન્દી મેં બોલું? ગુજરાતી માં ચાલશે.
એટલે યથાર્થ રૂપ તમારો પ્રશ્ન છે કે યથાર્થ રૂપે જોવાનું જાણવાનું શું અને પૂતગલને કેવી રીતે જોવું જાણવું એ તમારો પ્રશ્ન છે. એટલે યથાર્થ રૂપે એટલે જે જ્ઞાની પુરુષ જોવાનું જાણવાનું કે છે ને એ પ્રજ્ઞાના પ્રકાશમાં જોવાની વાત છે. એટલે હા, કારણ કે જોવું જાણવું એટલે કે જ્ઞાતા અને દ્રષ્ટા એ ગુણ આત્માનો જ છે, શુદ્ધાત્માનો જ છે. શુદ્ધાત્મા જે છે જેને જેનો મૂળ ગુણ જ્ઞાન અને દર્શન છે એ ગુણ સક્રિય થાય એટલે જ્ઞાતા અને દ્રષ્ટા થાવ તમને. હવે શું જોવાનું ને જાણવાનું તો કે ફાઇલ નંબર એક પ્રકૃતિને જોવાની છે. પ્રકૃતિ એટલે અંતસ્કરણ વાણી અને વર્તન. હવે જોયું એટલે શું તો કે બાંધે બારે હોય ત્યારે જોયું કહેવાય કે મને છેલ્લા એક કલાકમાં આવા વિચારો આવી ગયા, સારા ખરાબ લક્ષ્મી વિષય કઈ બી. અને જાણ્યું એટલે શું તો કે સ્પેસિફિક કે મને આવો આવો વિચાર આવ્યો, એક એક વિચાર જ્ઞેય સ્વરૂપે જાય સ્પેસિફિક, તો એને જાણ્યું કહેવાય. અને બાંધે બારે થાય તો એને જોયું કહેવાય. આજે આખા દિવસમાં મારે છે ને આખો દિવસ સારો ગયો, આત્મા સર્વયો એ જોયું કહેવાય. પછી આજે આ સામાયિક કરી, આજે આ વાંચ્યું, આજે આ કર્યું, આત્મા આજે આ ફોર એક્ઝામ્પલ પદ ગાયા, તો એ જાણ્યું કહેવાય. એટલે ફાઇલ નંબર એક શું કરે છે એ જાગૃતિ આપણી જો વિશેષ રહે, આમ તો રાખવાની જ છે, એ યથાર્થ જોયું ને જાણ્યું કહેવાય. એની ઓપોઝિટ એક વ્યવહારિક રીતે જે કે છે ને, એક વ્યવહારિક હું તમને પૂછું ભાઈ તમે આજે સવારથી શું કર્યું, તો તમે કહો ભાઈ હું આટલા ઉઠી, પછી આ બ્રેકફાસ્ટ કર્યો, પછી આવી રીતે નાહ્યા ધોયા, કપડા પહેર્યા, પછી બહાર ગયા, પછી આ કામ કર્યું, પછી આ જમ્યા. હવે એ બધું જે ડિસ્ક્રિપ્શન છે ને એ તમારે એ ઇન્દ્રિયોનું કે બુદ્ધિના લેવલે છે. ઠીક ને, હું તાજમહેલ જોયાવો તો હવે જે તાજમહેલ જોયો છે એ તો આંખથી જોયું છે, મને બહુ મજા આવી. કોને મજા આવી? તો અહંકાર ને મજા આવી, બુદ્ધિથી કરેલું અથવા ઇન્દ્રિયથી કરેલું છે. એને જે જાણે છે કે આ બુદ્ધિને મજા, અહંકારને મજા આવી, બુદ્ધિ આમ એનું કામ થઈ ગયું, તો બુદ્ધિ ખુશ થઈ ગઈ, અરે આજે મારા બધા કામ પતી ગયા. હા, ક્યારેક કામ ના પતે તો બુદ્ધિ ઢીલી થઈ જાય, આજે એક એક કામ નથી થયા. એટલે એ જે બુદ્ધિનો ઉલ્લાસ છે, અહંકારને થાય છે આંખે આ જોયું આંખે ના જોયું, એ આખું જે જુએ છે ને એ પ્રજ્ઞા છે, એ યથાર્થ જોયેલું કે જાણેલું કહેવાય. જે ભગવાનની ભાષાનો વિતરાગનો ઇન્ટરપ્રિટેશન ઓફ જોવું જાણવું. એટલે પ્રકૃતિ જુએ છે અને પ્રકૃતિ શું જુએ છે એને જે જુએ છે એ યથાર્થ જોવાનું કહેવાય. ઓકે, જોવો ને, જ્યારે ફાઇલ નંબર પોતે જોવે તો અને આ વિચારે બાકી આ કલરની ડ્રેસ મારા પાસે નથી તો ખરીદે તો લગાય, યા મલ્ટીપલ ગ્રેટ આઈડિયા આવે ફોર ડિઝાઇનિંગ માટે તો લગે આ તો રિલેટિવ તરફ રિલેટિવ પક્ષી આઈડિયાઝ આવે. મોટ જોવાથી વિઝન મોટ બહુ ક્લિયર થાય પણ રિલેટિવનો વિઝન ક્લિયર થાય, રિયલનો વિઝન અત્યારે સુધી એટલો ક્લિયર નથી. બસ એટલે આપણે થોડી પ્રેક્ટિસ જ કરવાની છે. જો બધે શુદ્ધાત્મા જોવાનું પ્રેક્ટિસ કરશો એટલે પોતે શુદ્ધાત્મા થાય. પછી 5-10 મિનિટ માટે પોઝ કરીને આ મન વચન થાય, શું વિચારો આવે છે મનમાં એને જોવાનું. એટલે એમ પ્રેક્ટિસ થતી જાય ધીમે ધીમે મન જોવાનું. પછી આપણે ભાઈ રાખવાનું કે હું એક કલાક વાણી પર ઉપયોગ રાખીશ, મારી બોલાતી વાણી ઉપર, એટલે એ વાણી પર આપણો ઉપયોગ રહે. પછી વર્તન ઉપર, અને એટલે શું એટલે વર્તનમાં શું કરે, ટુ બિગિન વિથ આપણે જે એકલા કામ કરીએ ને સોલો એક્ટિવિટીઝ, જેમાં આપણે જમીએ છીએ કે નાહીએ છીએ કે પેપર વાંચીએ, કે હવે તમે લેડીઝ તો રસોઈ કરતો, હવે બીજો સામે માણસ કે વ્યક્તિ નથી, તો એમાં આપણે ફાઇલ નંબર એક શું ક્રિયા કરે છે જોઈ શકીએ છૂટા રહીને. એવી રીતે પ્રેક્ટિસ કરી શકે કે મારા દિનચર્યા આજની દિનચર્યા જ્યાદાતર કેના પક્ષમાં ગયો કે રિલેટિવ પક્ષમાં ગયો કે રિયલ પક્ષમાં ગયો, એવી જાગૃતિ જોવા જવાનું કહેવાય. જરા આગળનું મને ના સમજાયું, જરા ફરીથી બોલો. મતલબ કે પૂરે દિન મેં એસે જાગૃતિ રહેતી હૈ કે આજ પૂરા દિન અમારા રિલેટિવ પક્ષ મેં જ્યાદા ગયા યા રિયલ પક્ષ મેં જ્યાદા ગયા, તો એને જોવાનું જવાનું કહેવાય.
એકચ્યુઅલી એ જોવા જાણ નહીં પણ એ પાછળથી ચાલે એમ, એ બુદ્ધિથી જોયેલું છે કે આજે આખો દિવસ કેવી રીતે ગયો. એટલે બિગનિંગ એને કેવાય ને, રિવ્યુ કરીએ છીએ આપણે, અને પછી આંખ બંધ કરીને આમ રિયલી થોડુંક જોઈ જવાનું કે આવું આવું થયું એમ. ખાસ કરીને જો મેજર કંઈક થયું હોય, દુઃખ અપાયું હોય કોઈને, અથવા આપણે વગર કામનું કંઈક ભૂલો કરી હોય, તો એ ફોકસ કરીને સાફ સુફ કરવાનો એક સ્કોપ રહે આપણે. બીજો ક્વેશ્ચન છે કે બોલતે મોક્ષ મે જાના હૈ તો ફાઇલ નંબર 1 પુત્રિ મે મોક્ષ કે લિયે ઇતની જિજ્ઞાસ જંખના નહીં હૈ, લેકિન યે હૈ કે ડેથ સે પહેલે સ્પષ્ટ વેદના આત્મા કી હો, આત્મા કે પ્રતિ બહોત જંખના હૈ લેકિન મોક્ષ કે લિયે નહીં, તો વો યે જંખના ભી મોક્ષ તક લે જાયેગી? હા, વો એક હી હૈ, ઇટ ઇઝ વેરી, વો ઉસકે નજીક કી બાત હી હૈ. देखो पहले तो यही होना चाहिए जो आपने बोला ना कि मेरे को एक जंखना है कि इस जन्म में मृत्यु से पहले आत्मा का स्पष्ट अनुभव हो, स्पष्ट विजन हो, तो वो इटसेल्फ मोक्ष है. सी, मोक्ष दो कैटेगरी में, एक इस व्यवहार या संसार में रहते हुए हम संसार के दुखों से मुक्त है, और थोड़ा उसको एनलार्ज करूं तो हम मन वचन काया से अगर हम मुक्त हो जाते हैं, उसका बेसिकली तन्मायाकार नहीं होते, मुक्त होना नहीं, क्रिया सब चालू होगी, लेकिन हम उसके नेबर रह के, पड़ोसी रह के उसको हम देख सकते हैं. तो मैं मन वचन काया से मुक्त हो गया हूँ, है ना. हाँ, अगर खुश होता है तो भी फाइल नंबर एक, दुख होता है तो भी फाइल नंबर एक, और अगर मैं सेपरेट रह सकता हूँ तो ये फर्स्ट मोक्ष है. यदा भगवान ने कहा ये प्रथम मोक्ष है, आप प्रकृति से मुक्त हो गए, और अल्टीमेटली सारे कर्म एग्जॉस्ट होंगे तब जन्म मरण से मुक्त होंगे, वो फाइनल मोक्ष है. तो दिस विल ऑटोमेटिकली लीड टू दैट. अगर मैं, कोई मुझे पूछे तो एज अ महात्मा इस जन्म का हमारा एक एक क्या बोलते हैं, एक गोल क्या हो सकता है, अल्टीमेट स्टेट ऑफ बीइंग किस दशा तक पहुंचना है मुझे, तो कि दादा भगवान का जो आत्मा का स्पष्ट अनुभव था, उनको जो निरंतर शरीर और आत्मा सेपरेट रहते थे, उस आत्मदशा का अनुभव मुझे करना है, या उस आत्मदशा या इस जागृति लेवल पर मुझे जाना है, ये हमारा एक आध्यात्मिक ध्येय जरूर बना सकते हैं. और अगर ये ध्येय रहेगा तो ऑटोमेटिकली पुरुषार्थ भी वो ध्येय को प्राप्त करने के लिए शुरू हो जाएंगे, और वहां तक पहुंचने के लिए हमें क्या पुरुषार्थ करना है, कौन सी समझ चाहिए, कौन सा ज्ञान चाहिए, वो सब कुदरत ऑटोमेटिकली सप्लाई करेगा. कुदरत सप्लाई करेगा भाई, तेरे को ये, तेरे प्रकृति में ये कमी है, ये पुरुषार्थ कर या वो कर जागृति बढ़ाने के लिए. तो नेचर विल डू द नीडफुल टू मेक अस रीच अवर गोल. हमारे ध्येय तक पहुंचने के लिए कुदरत हमको नेसेसरी इनपुट्स देंगे, कौन सा ज्ञान, कौन सा पुरुषार्थ, वो पुरुषार्थ करने की शक्ति, पुरुषार्थ करने के संजोग, सब कुदरत सप्लाई करेगा. सिद्धांत बहुत सिंपल है, रिलेटिव में भी यही सिद्धांत ऑपरेट होता है. हम तय करते हैं कि मुझे अभी नया फ्लैट लेना है, या नई गाड़ी लेनी है, या दिवाली में कर्टन्स बदली करने हैं, तो ऑटोमेटिकली वी अचीव द गोल ना, बिकॉज यू द प्लानिंग. इसी तरह से आध्यात्मिक में हम एक गोल रखते हैं तो ऑटोमेटिकली हमारा अंतस्करण उस दिशा में बहेगा, और हमारा पुरुषार्थ उस दिशा में बहेगा. तो एज अ गोल इज वेरी गुड, एंड दैट विल लीड टू द फाइनल गोल. खाली ये रखा तो भी ऑटोमेटिकली वहां तक पहुंच जाओगे, अल्टीमेट मोक्ष तक. भले ना वो गोल नहीं रहे, ये फर्स्ट अनुभव, यानी वो भगवान पद प्राप्त हो गया ऑलमोस्ट, निरंतर शुद्धात्मा में रहना. हाँ, दादा भगवान ना बोले कि हूँ तो 14 लोक नो नाथ छू, भगवान मने वश थई गया, ऊपर से क्या चाहिए. और तो, एक और है, वंस अपॉन अ टाइम मैंने आपसे पूछा था कि डिफरेंस क्या है कि रिलेटिव के सुख और आत्मा का ब्लिस आनंद में क्या डिफरेंस है, तो आपने बहुत सरस जवाब दिया था कि आत्मा का सुख है ना इंडिपेंडेंट है, और रिलेटिव का सब डिपेंडेंट है. तो अत्यार सुधी भी हमारा जो सुख है, सुख का जो स्रोत है, तो रिलेटिव पे है, और जो अभी बोला ना संजोग सारे इकट्ठे हो जाते हैं, मोर जितना हम दादा भगवान असीम जय जय करते हैं, तो रिलेटिव के बहुत सरल हो जाता है और इजी हो जाता है, लेकिन फिर भी अंदर दुख रहता है कि ये तो कभी भी अभी डेथ हो गया तो ये तो यहीं रह जाएंगे, तो मेरे को तो नेक्स्ट जन्म इनसिक्योर लगता है ना, क्योंकि आत्मा जब तक नहीं जाना. तो अभी भी यानी करंटली कैसे आत्मा में रह सकते हैं, जो पोतानो आत्मा की पक्ष में
ज्यादा हमारा संजोग बढ़े, उसके लिए क्या क्या पुरुषार्थ होना चाहिए? इसमें देखो, आपके आपको निरंतर आत्मा में रहना है, ये आपका दृढ़ निश्चय रहना है। पहली बस स्टार्टिंग पॉइंट दृढ़ निश्चय, और दृढ़ निश्चय रहेगा ना तो फिर ऑटोमेटिकली फिर पांच आज्ञा इज द मेन साधन, मेन यानी जितने हम शुद्धात्मा है, फाइल संभव निकाल व्यवस्थित वो है, और फिर उसमें ऑब्स्ट्रक्ट हो रहा है उस आज्ञा पालन में, जागृति में बाधक जो कारण है अगर कोई, तो उसके ऊपर कुछ वो हा? कि भाई या तो प्रतिक्रमण हो सकता है, शक्ति मांगना हो सकता है, समझ का परिवर्तन करना हो सकता है। एंड द थर्ड थिंग विच विल एड ऑल दिस, इसको सहायक बनेगा, वो शुद्ध उपयोग में रहने में अपनी भक्ति है, पद है, ये सब चित्त शुद्धिकरण के बहुत अच्छे वो साधन है। हाँ, तो कॉम्बिनेशन ऑफ ऑल दिस विल बी वो थर्ड थिंग है जो हमको ये गोल में हेल्प करेगा। प्रकृति शुद्धि, प्रकृति से दूर आत्मा में रहना, सिद्ध स्तुति वगैरह बोलते हैं उसमें रहना, और बाकी व्यवहार है तो आज्ञा पूर्वक व्यवहार करना, ये थ्री फैक्टर्स आपको आत्मा में रहने में, आत्म जागृति में रहने में हेल्प करेगा। जरे एक और स्टडी बुद्धि की स्कैन किया तो उसमें कौन से थॉट आ रहे हैं, तो मैंने देखा कि सहजा सहज थॉट किसके आते हैं, अगर किसमें मोह होता है तो वो थॉट नेचुरल आ जाते हैं, या किससे प्यार हो जाता है उससे नेचुरल थॉट आते हैं, या किसके प्रति गोल है या वैल्यू है तो नेचुरली वो थॉट्स आते हैं। तो मेरे को लगता है कि सहजा सहज मेरे को आत्मा में, आत्मा के लिए ख्याल नहीं आते हैं, रिलेटिव के आते हैं, तो लगता है मेरे को ना अटैचमेंट है ना जंखना है आत्मा के प्रति, न इतना निश्चय, जो सहज सहज मेरे वो ठोस मेरे बर्तन में आए, यानी जैसे एक पल भी एक श्वास भी आत्मा के बगैर नहीं जाए, यानी ऐसी जंखना अभी भी कच्चा है, यानी अब मीठा लगता है, यानी रिलेटिव मीठा लगता है, तो दुख रास्ता नहीं मिलता है। नहीं नहीं नहीं, इसमें देखो वो ऐसा नहीं है, इसमें ऐसा है कि ये जो आप बोल रहे हैं ना कि सहज सहज विचार आते हैं ये पांच इंद्रियों के सुखों में, जैसे आपने कपड़ा बोला अभी वो जो भाग है सहजा सहज विचार है ना, यानी मन में जो भरा हुआ है वो निकल रहा है, वो डिस्चार्ज भाग है। एक बात समझिए, ये हमारे पिछले अवतार में हमने चार्ज किया था, हमने जहां जहां सुख का आरोपण किया था उस चीज के विचार आते ही जाएंगे, तो आज जो विचार आ रहे है कि वो डिस्चार्ज मोह है, कपड़े में, घूमने में, खाने में, पीने में, वो तो आएगी, और ज्ञान इस अवतार में मिला, निश्चय इस अवतार का हुआ है, इसलिए इस अवतार का पुरुषार्थ और डिस्चार्ज माल दोनों में कॉन्फ्लिक्ट तो होगा ही, यानी कॉमन में ना भी रहे हो या ना भी हो, ऐसा दोनों है। हाँ, तो उसमें घबराने की जरूरत नहीं है, अपने को उपाय। हाँ सुनिए, डिस्चार्ज भाग में उनकी ड्यूरेशन हम कम कर सकते हैं, जैसे डिस्चार्ज भाग है ये मेरा इसमें समझो 10 साल मेरा इसमें जाएगा डिस्चार्ज में, तो ऐसी संजय पोता ने प्रयोग पोता साथ बातचीत न प्रयोग ड्यूरेशन रिड्यूस कर सके, या इंटेंसिटी रिड्यूस कर सके? इंटेंसिटी रिड्यूस है ना, इंटेंसिटी रिड्यूस सही है, એટલે ડિસ્ચાર્જ જો વિચાર તો આવશે, પિક્ચર જોવાનો વિચાર આવે, સરસ ખાવાનો વિચાર આવશે, પણ એનું એક્સેપ્ટ કરું કે ન કરું એ પુરુષાર્થ આપણા હાથમાં છે। ઓકે ઓકે, એટલે એને એને શું કહેવાય, કંટ્રોલ્ડ ડિસ્ચાર્જ કરવાનું છે, બહુ મન બધા કરવું છે તો એને કંટ્રોલમાં આપી દેવાનું, ભાઈ બહુ કઈ ખાવાની ભાવવાની વસ્તુ ખાવાની હોય તો ભાઈ ત્યારે આટલું ખાવું છે તને થોડુંક આપી દઈશ, બહુ ફરવા જવા છે આટલું આટલું આપી દઈશ, એટલે પ્રકૃતિ નો ડિસ્ચાર્જ ભી થાય અને આપણે વોચ તરીકે રહીએ, આપણા જ્ઞાનમાં ભી હોય અને એ જ્ઞાને કરીને વોચ કરતા કરતા આખું ડિસ્ચાર્જ થાય। એટલે કંટ્રોલ્ડ ડિસ્ચાર્જ એટલે આપણી જાગૃતિ ભી રહે, ડિસ્ચાર્જ મો એક્ઝોસ્ટ પણ થાય અને નિકાલ ભી થઈ જાય। બહુ સરસ પ્રયોગ આપ્યા, अनुमान लगा सकते हैं कि हमने किस किस चीजों में सुख का आरोपण किया हुआ है, किसी ने लक्ष्मी में, किसी ने मान प्रतिष्ठा में, किसी ने संपत्ति में, किसी ने घूमने फिरने में,
इस जगह पे सुख ये करेंगे तो मैं मजा आएगा, ये करेंगे तो मजा आएगा, ऐसे सुख का आरोपण हम करके आए हैं, इसलिए उस प्रकार के विचार आएंगे ही। तो आज हमको ऑब्जर्व करना है कि ये लगता है हाँ हाँ इस प्रकार का हमने अभिप्राय बांधा है, तो अभी ये ना हो जो हमारा आज का क्या पूछा तो है कि भाई खावा है तो खावा सुख नहीं एवं आज एवं थोड़ा ऊंधा आटा मारी सके अपने ऊंधा आटा मारे ने ए विचार आवशे एवं तन्मयाकार नहीं थे एटले ए आवशे तन्मयाकार नहीं थाय अने एक्झोस्ट थई जशे। बधा ज प्रकारना डिस्चार्ज मोना विचारों सामे आ जागृति के ऊंधा आटा मारी ने तो थई जाय। दादा भगवान आज कर्यु तो आज नवे नव कलमो छे ए बधी एज छे ने के हमना दुबाय धर्म एटले एमने खबर हती के हवे परिणाम ने नथी बदल्यो पण कॉज के मैं शुं माने अंदर नाखेलुं એ અભિપ્રાય બદલી નાખો, એ અભિપ્રાય બદલી નાખો એટલે જે ડિસ્ચાર્જ ભાગ છે ને એ એક્સેલરેટેડ ડિસ્ચાર્જ થઈ જાય, એટલે રેપિડલી ડિસ્ચાર્જ થઈ જાય, નહીતર એના ટાઈમે આવશે ને જશે ત્યારે એટલી જાગૃતિ નથી રહેતી, તો અત્યારથી આ ઊંધા આટા મારીએ ને તો એ આવે જાય આપણને અસર ના કરે એમ। એટલે તમે કીધું ને શોર્ટન કેવી રીતે કરાય, તો આ રીતે એને થોડુંક એબ્રીવેટ શોર્ટન કરી શકાય, એની અસર શોર્ટ થઈ જાય આપણા। હા રાઈટ રાઈટ। ऐसे फाइल नंबर वन में डिजाइनिंग है तो लगता है कि अगर समझो ड्रेस डिजाइन मैक्सिमम किया भी एक्सपर्ट बन भी गई बेस्ट डिजाइनर या बेस्ट टेलर जैसे काम किया, अपना आत्म पर छोड़ के भगवान पर छोड़ के डायमंड दे के कचरा हाथ पे लिया और वो भी यहाँ जन्म तक, अभी मृत्यु हो गई तो वो कुछ भी उसकी वैल्यू डिवैल्यूएशन, तो ये बार बार रिग्रेस होता है लेकिन उससे छूट भी नहीं पा सकते, ये बार बार विचार आते हैं इसमें है ना। इसको खाली इसका उपाय एक ही है फाइल नंबर एक को समझाने का, चल तेरे को इसमें इंटरेस्ट है लेकिन ज्यादा इंटरेस्ट रखने जैसा नहीं है, ये विनाशी है, यहाँ पे खत्म होने वाला है, अविनाशी आत्मा है, तो उसको थोड़ा समझाने का, उसके साथ थोड़ी बातचीत करने की, यार उससे क्या होगा इंटेंसिटी ऑफ डिस्चार्ज रिड्यूस हो जाएगा। बेस्ट टेलर बनने की इच्छा होगी तो डिस्चार्ज में है तो प्रकृति करेगी, उसमें हमारा तन्मयकारपना खींच जाएगा ना निकल जाएगा, तो ऑटोमेटिकली वो डिस्चार्ज भी होगा और हमको असर भी नहीं करेगा। अच्छा, भगवान का उपा का था वो सब डिस्चार्ज भरा हुआ था ना, तो उन्होंने एग्जॉस्ट किया और टाइम निकला तो एक सब एक के बाद उतरता गया। डिस्चार्ज में प्रेयर भी काम करेगी, डिस्चार्ज में प्रेयर भी काम करती है कि दादा भगवान शक्ति दो। हाँ ऑफ कोर्स तो मेन वस्तु है शक्ति मांगना और ऐसा न हो, वो रिवर्सल ऑफ ओपिनियन इज द की पुरुषार्थ। डिस्चार्ज के डिस्चार्ज जो भी बन रहा है मोह उसकी असर न हो उसके लिए ये शक्ति का निरंतर रहना, उससे से उसकी असर नहीं होगी। हाँ मतलब बोले ना ज्ञान लेने से पहले मेरा तो ये चलता था नौ कलम वाला मुझे मालूम था ये है, तो ऐसा ऊंधा आटा मार मार के सब परमाणु ही निकाल दिए तो कुछ बचा ही नहीं। अच्छा ये है ऊंधा आटा मारना पड़ता है, नहीं तो सहजा सहज सिर्फ जो जानवर हुआ तो हमारे चीटिंग कर जाती होती। हाँ नहीं इट्स नॉट पॉसिबल, उतनी जागृति हमारी है नहीं ना, भरा हुआ माल एक्स्ट्रा है इसके लिए, अभी वो माल का इंटेंसिटी कम हो जाएगा उसके बाद फिर जो जानवर थोड़ा इजी होगा। वेरी ट्रू। थैंक यू फ्रॉम बॉटम ऑफ दी हार्ट, इतना सरस चाबियां मिली और पुरुषार्थ अपने बहुत हेल्पफुल रहे, थैंक यू। यस जय सच्चिदानंद गीता बहन। जय सच्चिदानंद दीपकानंद जी, पुलिनानंद जी। जय सच्चिदानंद। हाँ पुलिनानंद जी, अपने व्यवस्थित ने ओळंग्यू क्यारे कहेवाय एना पर आ प्रश्न छे, કે હવે મને કેવું કે કોઈ પણ હિસાબ આપણી સાથે કોઈ પણ ફાઇલ હોય તો ના ગમતું હોય ને મને તો એટલે કેવું ઝઘડા કરવાનું કે બહુ મોટી ખોલવાનું એની સાથે ફાવે નહીં, એટલે ત્યાંથી મને ના ફાવે ને ત્યાં હું એની સાથેનો સંબંધ થોડો લિમિટેડ કરી નાખું, કાં તો જો જરૂર ના હોય તો ટોટલી ધીરે ધીરે સ્ટોપ કરી દઉં, તો એ વ્યવસ્થિત ને આવ્યું ને એને હલાવ્યું કહેવાય, ઓળંગી લીધું કહેવાય કે પછી હિસાબ બાકી રહે કે પૂરો થાય કે આ રીતનું જ વ્યવસ્થિત છે? એટલે કોક સાથે ઝઘડો ના થાય એની સાથે તમે વ્યવહાર ઓછો કરી નાખો એવું કહેવા માંગો છો? હા હા, એટલે ના ફાવે ને એવું લાગે કે એટલે મને કેવું કે આમ ઝઘડા કરવાનું ફાવે નહીં એટલે બોલી ના શકાય, એટલે ના હોય ને તો હું ત્યાંથી સંબંધ કાપી નાખું, કાં તો ના ચાલે એવું હોય તો લિમિટેડ કરી નાખું, સંબંધ રાખવો જ પડે એવું હોય ને તો હું લિમિટેડ કરી નાખું। હા ઓકે, આમાં તો કેવું છે મૂળ આપણી ભાવના કેવી હોવી જોઈએ,
કે અથડામણ ટાળવી છે અને ફાયદો સંભાવ્ય નિકાલ કરવો છે. એટલે એવી જાગૃતિ સાથે હોય તો જે ના, એટલે શું છે હું તમને સમજાવું કે જ્યારે આવું ચીકણી ફાઇલ હોય ત્યારે આનો સંભાવ્ય નિકાલ કરવો છે એ જે આપણી ભાવના હશે ને, એટલે કુદરતી પછી તમને એવી રીતે વાણી વ્યવહાર થશે જેમાં કે અણગમોનો ભાગ નહીં રહે અને નિકાલનો ભાગ રહેશે. એટલે સી મારે શું કીધું કે મારે સંબંધ રાખવો જ છે અને નથી જ રાખવો એવું કઈ નક્કી નહીં કરવાનું. રાગ દ્વેષ વાળો ભાગ ખેંચાઈ ગયો હશે, એટલે વિતરાગતા પૂર્વક જેને આપણે સમભાવ કહીએ છીએ. સમભાવ એટલે ઇક્વલ ભાવ, રાગ બી અને દ્વેષ બી, અને સમભાવ થી પછી નિકાલ થશે. બરાબર છે, એટલે પેન્ડિંગ નો ભય નહીં રહે તમને. હવે આપણે હાલ આ ચંદાબેન સાથે ડિસ્ચાર્જની વાત થઈ ને, તો એમાં બી કેવું કે આપણને કોઈ પણ વસ્તુ કે કોઈ પણ વ્યવહાર હોય એ ડિસ્ચાર્જ ત્યારે જ કહેવાય ને કે આપણને જાગૃતિ સાથે આપણે વ્યવહાર પૂરો કર્યો હોય, નહીં તો પછી એ વ્યવહાર ઉભો રહેવાનો ને. હા, એટલે ડિસ્ચાર્જ તો છે જ, જાગૃતિ થાય તો એ નિર્જરા કે નિકાલ થઈ ગયો કહેવાય, અને જાગૃતિ ના રહી તો એટલું પેન્ડિંગ રહે, નિકાલ કરવાનો બાકી રહે. આપણે બને એટલી જાગૃતિ રાખીએ છીએ, બને એટલું આજ્ઞા અને બીજું આત્મા પક્ષે પુરુષાર્થ હોય જ છે. એટલે જે મોટા મોટા આવરણો છે, મન વચન કાયદે કોઈને દુઃખ અપાઈ જાય તો તરત તમે માફી માંગશો કે નહીં? પછી કોઈને દુઃખ આપવાની ઈચ્છા થાય તો તમે ત્યાંથી ક્રોસ ક્રોસ કરી નાખશો, ભાઈ નથી દુઃખ આપવું. એટલે મોટા કષાયો સામે તો તમે જાગૃત છો જ, કષાયો સામે જાગૃતિ રહેવાય પડે, પણ આપણી નાની નાના જે રૂટિન વ્યવહાર હોય ને એમાં કર હોય. હા, એટલે હું તમને જ કહું છું કે જેમ જેમ મોટા કષાયોની તીવ્રતા ઘટશે તેમ તેમ જાગૃતિ વધશે, અને પછી એ નાના નાના ઉપર બી જાગૃતિ રહેવા માંડશે, અને પછી એ નાના બી જ્ઞાતા દ્રષ્ટા પદમાં આવશે અને એ નિકાલ થશે. આ તો દાદા કે અનંત અવતારની ખોટ એક અવતારમાં ભાંગવાની છે. અનંત અવતાર થી ભૌતિક સુખમાં સુખનું માન્યતા ભરી ભરીને લાવેલા છીએ, કશાય ભરી ભરી લાવેલા છે. હવે એને એક્ઝોસ્ટ થોડો ટાઈમ લાગે ને, એટલે મોટું મોટું ચાલુ થઈ ગયું છે, અને જેમ જેમ હા એટલે થોડું કરવું જોઈએ, થોડા પુરુષાર્થ કરીએ એની સામે, અને એ ભાગ એક્ઝોસ્ટ થશે એટલે નાના જ્ઞાતા દ્રષ્ટિ આવશે, અને પાછળથી જોઈ જવાનો પ્રયોગ સારામાં સારો છે કે સવારથી સાંજ શું કર્યું, દિનચર્યા શું કરવી, અડધામાં કરવું, એટલે ડિવાઈડ બાય ટુ, સવારથી બપોરનું જોઈ, બપોરથી સાંજ રાતનું જોઈ લેવું, તો એ જાગૃતિનું એક પ્રમાણ છે, અને પછી એમ કરતા કરતા થોડું ગુંજી શકે છે. એટલે અંદરથી તો હોય કે ના ફાઇલનો નિકાલ કરવો છે, પણ અમુક વખતે થાય ના થાય એવું બધું મિક્સ ચાલતું હોય છે. વાંધો નહીં, આપણી ભાવના સ્ટ્રોંગ રાખવાનું, ના થયું તો ફરી ભાવના કરવાની. તમે રસોઈ કરતા હો ત્યારે કઈક વસ્તુ બગડી, એક વાર રોટલી બનાવવાનું બગડી તો બંધ કરજો, બીજી વાર સુધારો, ત્રીજી વાર સુધારો. હા એવું, કારણ કે નિશ્ચય તો છે, 100% છે. આપણું ઉભું કરેલું આપણે નિકાલ કરવાનો છે, આ પ્રકૃતિ આપણે જ ઉભી કરેલી છે, અજ્ઞાન અવસ્થામાં આપણે ચાર્જ કરેલી છે, હવે જ્ઞાને કરીને એને નિકાલ લાવવાનો છે. એટલે જેટલા છૂટા મળી જશો ને એટલું નિકાલ કરવાનો ઈઝી પડશે. જય સચિદાનંદ, જય સચિદાનંદ. આપણો સમય થયો છે પુલિનારજી, તમે ત્રિમંત્ર બોલાવજો, ગીતાબેન ફોલો કરજો. નમો વિતરાગાય, નમો વિતરાગાય, નમો હરિયંતાણમ, નમો અરિહંતાણમ, નમો સિદ્ધાણમ, નમો સિદ્ધાણમ, નમો આયરિયાણમ, નમો આયરિયાણમ, નમો વસાયાણમ, નમો ઉવસાયાણમ, નમો લોયે સવસાહુણમ, નમો લોયે સવસાહુણમ. એસો પંચન મુક્કારો, એસો પંચન મુક્કારો, ભવ ભાવ પ્રણાસણો,
पावक पणासनो अम्लाणंच सवेसिं अम्लाणंच सवेसिं अडमाम हवै मंगलम अडमाम हवै मंगलम ओम नमो भगवते वासुदेवाय ओम नमो भगवते वासुदेवाय नमः शिवाय ओम नमः शिवाय जय सच्चिदानंद सामूहिक 10 मिनिट नो छूटापणा सामायिक साथे घरना नजीकना संबंधीओनो प्रतिक्रमण करीशु। दिवस दरमियान ज्यारे समय मळे त्यारे घरना लोकोने याद करीने प्रतिक्रमण करजो। नव कलमोनी आराधना।